તૈયારી ઓછી છે એવું નથી કહેતો, પણ તને એવું થાય છે ક્યારેક કે કોઈ એક એવું કારણ છે કે જે હજુ તું તપાસ કરે જ રાખે છે પણ તને મળતું જ નથી, કે હું કેમ પ્રોપરલી નથી કરી શકતી? ના એવું તો એટલે તું કોઈ ઘણા ઇન્ટ્રોસ્પેક્ટ કરે છે કે આ ચેપ્ટર માંથી આ નથી આવડતું, આ ચેપ્ટર માંથી આ નથી આવડતું, એવું કઈ થાય છે? હા એટલે એવું પણ થાય કે કેમ નથી આવડતું પણ એનો જવાબ ના પાડે. ઓકે, ચલો લેટ્સ સ્ટાર્ટ વિથ ધ અકાઉન્ટિંગ. ઓકે, માય ફર્સ્ટ ક્વેશ્ચન ઇઝ માય અકાઉન્ટિંગ. આપણે કેમ અકાઉન્ટ્સ લખીએ છીએ? વોટ ડુ યુ ફીલ? To keep the records of all the To transactions. maintain the financial transaction. બરાબર. We are not discussing anything related to social transaction. We are discussing only about accounting transaction. ચાલશે. ઓકે, હવે ઓબ્વિયસલી તું સ્ટાર્ટ કરી દે, કોઈ મને અકાઉન્ટ્સ આવડે છે, મને અકાઉન્ટ્સના 3 રૂલ્સ આવડે છે નોર્મલી, કે રિયલ અકાઉન્ટ્સ, પર્સનલ અકાઉન્ટ્સ, નોમિનલ અકાઉન્ટ, હા આવડે છે તને, એવું આપણને લાગે છે. હેવ યુ એવર થોટ કે, જસ્ટ આઈ એમ આસ્કિંગ કે જો ટાઈપ્સ ઓફ અકાઉન્ટ્સ છે એના 3 રૂલ્સ છે. એટલે રિયલ છે, પર્સનલ છે, નોમિનલ છે. હવે તને રિયલ ની ખબર હશે, ડેબિટ વોટ કમ્સ ઇન, ક્રેડિટ વોટ ગોઝ આઉટ. પર્સનલ માં ખબર છે, બરાબર, ડેબિટ ધ રિસીવર, ક્રેડિટ ધ ગિવર. નોમિનલ માં ખબર હશે, એક્સપેન્સ ઓર losses are debit and incomes and receipts are credit. Okay. Have you ever practiced this when you started your CA? Have you ever tried કે જે આગળના જે થિયરીના ચેપ્ટર્સ છે you should even touch as a practical aspect, કે ભાઈ હું આને કમસે કમ ભણું તો ખરી, ખબર તો પડે મને કે આ મને આવડે છે કે નથી આવડતું. જોયા જ નથી આગળના બે ચેપ્ટર. ઓકે, any reason for that? થિયરી. Have you read as if you અને have read એવું knowledge? કીધું હતું કે આમાંથી તો કઈ 4 માર્કનું જ આવશે એટલે એટલું બધું વાંચવાની જરૂર નથી, છોડી દેશો તો ચાલશે. ઓકે, ચલો બુક્સ કાઢો, એક કરીએ મસ્તી. તારીખ જતી રહી છે ને બાકી વાત ને? હા હા બાકી વાત. આ પેલું જે પેશાનું મોડ્યુલ પણ હતું. વાત અત્યારે you have to start with the double effect. Okay, so the only first transaction I am giving you a hint, otherwise you have to just, એટલે હું તને એકદમ રેન્ડમલી લખાવું છું અને તું રેન્ડમલી એના આન્સર આપ. આઈધર યુ વોન્ટ યુ કેન ટેક ઇટ ઓરલી ઓર ઇન રાઇટિંગ, બરાબર. ખાલી પહેલું ટ્રાન્ઝેક્શન જે તને સમજાવું, સુધીર સ્ટાર્ટેડ ધ બિઝનેસ વિથ કેશ ઓફ ₹20,000. નહીં, તો ફર્સ્ટ ઓફ ઓલ વોટ હેપન ઇન ધીસ ટ્રાન્ઝેક્શન? Sujit started the business worth rupees, started the business with the cash of ₹25,000. આરામથી લખ, કોઈ ઉતાર નથી, આપણે એકલા 2 જ જણ છે એટલે કોઈ કુદાકુદ નથી. 10 જણ નથી કે તું નહીં લખે ને કોઈ બીજું લખી નાખશે. Sujit started the business. બરાબર, with cash.
25,000. What happened in this transaction? પહેલું એ જણાવે કે આ ટ્રાન્ઝેક્શનમાં શું થયું છે. સુજીતે બિઝનેસ ચાલુ કરેલો 25,000 કેશથી લે. ઓકે. હા. Sujit has started the business. બરાબર. ફર્સ્ટ ઓફ ઓલ બે વસ્તુ થઈ, કયા બે એકાઉન્ટ્સ આમાં અફેક્ટ થયા? એક તો કેશ અકાઉન્ટ. ઓકે, એટલે કેશ આવી. હા. બરાબર. એટલે પહેલી ડબલ ટુ ફોલ્ડ ઇફેક્ટ થાય તો પહેલી ઇફેક્ટ શું આવી? કેશ કમ્સ ઇન ધી એસેટ. ઓકે, કેશ કમ્સ ઇન. ઓકે, અને સેકન્ડ ઇફેક્ટ Sujit is giver. બરાબર. So you have to write first two effects. Cash comes in, Sujit is giver. તો કેશ ટુ સુજીત. Cash to Sujit. But આવી રીતે પહેલા આપણે એની ઇફેક્ટ તો સમજવી જ જોઈએ દરેકમાં. બરાબર. Bought goods for rupees 10,000. તારી પાસે 11th ની બીએસ કે પ્રેક્ટિસ વર્ક છે? ના. આની ઝેરોક્સ કરાવી છે કે એને તો જાતે લઈ લેવી છે? જાતે મળશે તો લઈ લઈશ માર્કેટમાંથી. એ વધારે સારી પડે. બીએસ કે પ્રેક્ટિસ વર્ક જે મળે ને. મને અત્યારે ખબર નથી કોણ કઈ તમે લોકો કઈ રેફરન્સ બુક યુઝ કરો? અમને તો જીએસબી માં રેફરન્સ બુક જ મળે ને ટેક્સ્ટ બુક જ હોય છે ભણાવે. પણ જીએસબી માં ટેક્સ્ટ બુક અગ્રી બટ સર્ટેન થિંગ્સ આર ધેર ને, કશું તો હોવું જોઈએ ને. કરાવ્યું છે. ચપ્પલ માર કાઢી. તમે લોકો પ્રેક્ટિસ જ ના કરી. ટેક્સ્ટ બુક માં તો કેટલા એક્ઝામ્પલ છે. બસ એ ટેક્સ્ટ બુક માં જેટલું હોય એટલું જ. ત્યારે તો ટ્યુશન પણ નતા ને. ઓકે, નો ઇશ્યુ. ચાલો હવે કરી દઈએ. Bought goods for rupees 10,000. પરચેસ ટુ કેશ. ઇફેક્ટ એટલે ગુડ્સ ખરીદ્યા તો કેશ ગઈ. ઇફેક્ટ કેમ? First two effects are there. First is goods comes in. હા. એટલે goods comes in. હા બોલ પણ એમાં લખ શું goods comes in. The second effect cash goes out. બસ. હવે તું એવું કે સર આ તો આવડે જ છે ને. એન્ટ્રી કરી. ઓપન બેંક અકાઉન્ટ વિથ રૂપીસ 12,000. બેંકમાં પૈસા આવ્યા. You have to first give me two effects. Cash goes out and bank comes in. Bankમાં પૈસા. Bank balance increases. Bank balance increases. So, what you are going to write? Bank to cash.
received an order Mhm. of supplying received an order for supplying goods of rupees 50,000 from M and Company. At transaction पे आपने खाली received an order देंगे entry चलो I will bank sanction and overdraft of rupees 15,000. आणि नोटिस होते आणि नोटिस होते फरी वाच ओवरड्राफ्ट विषय कवर हाँ लिमिट ही વધારે पैसे होते हैं of rupees 15,000. मैंने entry सुना फरी विचार match bank sanctioned an order or the bank sanctioned an overdraft of rupees 15,000 विचार બેંકે શું કર્યું છે sanction એન ઓવરડ્રાફ્ટ have you withdrawn the same or not हाँ it is written over there ना so have you assumed બોલો બેંકે સેન્કશન કરેલું કે ભાઈ પૈસા ખૂટે તો તમે ઉપાડજો સેન્કશન money came in your account ना so whether the transaction is commercial transaction so ignore कोई एंट्री नहीं है यहाँ rupees 15,000 paid rupees 15,000 paid to Mr. Ashish Shah पे कैसा बच्चा from the overdraft facility तो first effect is to Ashish is the receiver and second bank balance decreases. bank balance તો છે જ નહીં ફરીવાર વાત આશીષ is receiver हाँ so Ashish account is हाँ देखो चलो do you have money in your account हाँ पण हाँ overdraft facility oh you have overdraft na हाँ so it is one type of loan na loan so you have to credit what bank OD account આના પડી ગયો करी
bank has sanctioned a loan of rupees 50 lakh as a business loan. A loan of rupees 50 lakh as business loan. Business loan and transferred to the bank account. And transfer to the bank details with 3 orders. What is the twofold effect cost? आणि पोलिकेट समजावं पहिले तर. Okay, what happened? Bank Just write down in English what happened. Just write down as if you are writing the essay. What happened? First of all, That bank has sanctioned the loan of this 50 lakhs. the sanction is not a commercial transaction. It's just a sanction. So now what happened next? Now I transferred this, transferred the same also. So now it's a commercial. Loan. Now it is commercial account. Okay, your bank balance is increased. Yes. So you have 3 accounts. Which account you want to follow? Bank account. Okay. And another one is bank loan. You are taking bank as an asset and bank loan as a giver. હા ને ક્લિયર ને ને બાજુમાં લખવાનું કે તું કયું અકાઉન્ટ યુઝ કર કયા અકાઉન્ટનું કયું રૂલ્સ યુઝ કરે છે કોઈ પણ અકાઉન્ટિંગ કરીએ ને એટલે કોઈ આપણને ફોર્મેટ સમજાવે ને તો ના પાડ દેવા ફોર્મેટ શીખવું જ નથી. You have to just write down the entry. Okay. चलो rupees 5,000 payable to Sonal was paid by Dimple on our behalf. First of all, Sonal received the money. Yes. We have, it is payable to us. બરાબર? Payable માં received નથી. નહીં એ પેયેબલ હતું આપણું એટલે આપણે આપણી ક્રેડિટર હતી સોનલ બરાબર વી હેવ સોનલ ગેટ ધ મની ફર્સ્ટ ઓફ ઓલ યસ ઓર નો yes or no so first of all write down the first effect which you know
સૌથી પહેલી વસ્તુ તારા કેસમાં એવી બને છે કે તું ટ્રાન્ઝેક્શન જોઈને જ બંધ કરી દેશે મારો. હવે એનો રસ્તો શું છે? બરાબર, હમણાં તો તું ને હું જ છે, એટલે તારા છે બીજું કોઈ નથી કે તારાથી હોશિયાર એની બાજુ મોડું કરીને જો અને એવું કે તને ઇગ્નોર કરીશ, એટલે તો તને જ હોશિયાર કરવાની છે. તો પહેલું ઓપ્શન શું છે કે ભાઈ તને આ નથી ખબર, ઓકે નો પ્રોબ્લેમ. ટ્રાન્ઝેક્શન જોઈને એકદમ મગજ નહીં બંધ કરી દેવાનું. તો શું કરવાનું? ના, જો શું કે છે, પહેલા તો છે ને ટ્રાન્ઝેક્શન એક વખત લખી દેવાનું. ₹5,000 payable to Sonal. બરાબર, આ એક was paid. એટલે પહેલી વસ્તુ તો એ થઈ ગઈ કે સોનલને ઓલરેડી આપણે પે કરવાના બાકી હતા, પેએબલ છે. was paid અહીંયાથી ટુકડો કર દે એટલે સોનલ ઇઝ રિસીવર. So first of all, you don't know anything, but you know one thing that Sonal is receiver. Yes or no? So first of all, debit card. અડધી એન્ટ્રી થઈ ગઈ અહીંયા પૂરી. ચલો, તે તારા ગજવામાંથી પૈસા આપ્યા છે? ઓકે. Was paid by Dimple on our behalf. એટલે આપણે આપવાની જગ્યાએ ડિમ્પલે પૈસા આપ્યા છે, બરાબર? એટલે જો પૈસા આપ્યા હોય તો કેશ આપણા હાથમાંથી ગયું હોય તો ડિમ્પલે આપ્યા છે. ડિમ્પલ ઇઝ giver. ક્રેડિટ કરાવે. Withdrew from bank ₹50,000. Withdrew from bank ₹50,000. Used 38,000 for office purpose and 12,000 for domestic purpose. એટલે ડબલ ઇફેક્ટ બોલવાની. હા, તો withdrew from bank when the bank balance decreases By 15,000? हाँ, 50,000? 50,000. So it will be So- credited to bank. Bank balance decreases or bank is giver, whatever you want to say. Bank is debit or credit? Credit. Bank is credit, okay. Now what happened? Used 38,000 for office purpose and other for domestic purpose. So અથવા એવું લખ યુઝ ના is cap 38,000 for office purpose. Cap. તો એ તો cash જ રહેવા દીધી હશે ને, તો cash કર, કર. account બરાબર. અને ડોમેસ્ટિક પર્પસ એટલે પર્સનલ, તો ડ્રોઈંગ account.
તારામાં પીડીએફ સ્કેનર છે? હા હશે. શોધ તો. ના મમ્મીએ બધું delete કરી દીધું. કોઈ પણ પીડીએફ સ્કેનર પ્લે સ્ટોરમાંથી ડાઉન નાખી દે. હા છોટી હું કરી દઈશ. ચાલ હું તને આપીશ. ચાલ હમણાં તું મહેનત કર ને, હું તને શું કામ મહેનત કરતા રહું છું? પછી હું બાકીની મહેનત કરું. Send rupees 3,000 to lawyer for legal expense. તો cash goes out અને આ legal expenses વાળું account debit થશે. Goods worth rupees 10,000 sold for 12,000 against a cross check. Goods worth rupees 10,000 sold so for rupees 12,000 against against cross check. against cross check છે તો bank account decrease થશે. Decreases. Nice. ના sold છે sorry increase થશે. Okay. બે એન્ટ્રી બોલ તો. એટલે bank to sales અને બીજી આ 2,000 આ બોટલ કેટલા ની છે? 10 મને કેટલામાં પડી જશે મેન્યુફેક્ચર કરતો હોઈશ તો? થોડી ઓછામાં જ પડ્યો હોય ને 10 કરતા. બરાબર ને? તું સેલ્સની એન્ટ્રી કરી તો હવે પ્રોફિટની એન્ટ્રી અલગથી કરીશ. ના એમાં જ હતું. તો અત્યાર સુધી તું 2,000 ની એન્ટ્રી કરાવી. તમે બે એન્ટ્રી કીધી એનું ભગવાઈ ગઈ. તને તો બગાવવા માટે જ ને એન્ટ્રી કરી રહ્યો. તમે બે કીધી એટલે હું બે વિચારું તો આ બે કઈ બીજી કઈ આવશે હવે. કર એન્ટ્રી કર. શું કરે એન્ટ્રી? બેંક ટુ સેલ્સ બેંક ટુ સેલ્સ કેટલા રૂપિયા છે? 12,000. આવડી ગયું છો? મને કે હજુ પણ ખોટું લાગે. બરાબર જ કરે છે. પાકું? હવે તું એવું કહે કે સર 2,000 નું શું? હા એનું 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 જ્ઞાન તને આવતીકાલે થઈ જશે. કેમ આવતીકાલે કેટલા વાગ્યા છે તારી ઘડિયાળમાં? 7:38. કેટલા કલાક ઊંઘી ગઈ હતી આજે? આજે તો કાલે ઊંઘી ગઈ હતી વહેલી. કેટલા વાગ્યા છે? 11, 11:30 ઊંઘી. 8 કલાકની ઊંઘ તો થઈ જ ગઈ છે. બપોરે સુઈ જાય છે જલ્દી? જરાય ન સુઈ જતી. ના 2 મિનિટ પણ નથી ઊંઘવા દેતા. નથી ઊંઘવા દેતા. ઊંઘ તો આવે ઊંઘવા નથી દેતા. એમને ઘરે જઈને કહે કે સરે કીધું છે કે 1 કલાકનું નેપ લેવાનું. પેલું બરાબર. આજથી તને તારી જિંદગીના સૌથી અઘરા દિવસો લાગશે. તું વિચાર કર, આ બુક છે અપ ટુ ટ્રાયલ બેલેન્સની, બરાબર?
હા. હવે હું તને ફોટો પાડીશ ને પણ આપીશ ને તો પણ એવું સમજ ને તું ના, હું આનો ફોટો લઈ લઈશ, હમણાં માર્કેટમાંથી લેતી આવીશ તો મળી જશે. ચાલશે. અત્યારે આજના દિવસે તારે કશું નથી કરવાનું. આજના દિવસે ખાલી તારે મને સ્કેન કરી બુક્સ જ જોડે રાખવાનું છે. અરાઉન્ડ 90 એક એક્ઝામ્પલ તો હશે જ ને, બરાબર છે ને? એનું ડબલ ઇફેક્ટ કરીશ, જર્નલાઇઝ કરીશ, પછી લેઝર બનાવીશ, પછી ટ્રાયલ બેલેન્સ બનાવીશ. તને દુઃખ એટલું બધું કરી દઈશ ને આજે. હું કેટલા ટાઈમથી એટલી બધી નોકરી બેઠી છું ને ઘરે કે હવે આમ કામ મળે ને તો હમણાં સ્ટાર્ટિંગમાં એવું નહીં થાય. તને આજે જ થઈ જશે. તને આજે જ થઈ જશે. ચલો, પરચેઝ ધ ફિએટ કાર. ફિએટ એટલે ખરીદતી હશો. ચાલો, ફિએટ કાર. મારી ફોઈ પાસે પણ એ જ છે. ખરીદી હશો. સલા કાર નહીં વાપરવાની, ફિએટ ના વાપરવાની. પરચેઝ ધ ફિએટ કાર ફોર બિઝનેસ ₹1,78,000. Business rupees 1 lakh. 78,000. In addition, ₹8,000 paid for taxes, insurance premium, ₹5,500. RTO tax 6,000 and accessories of ₹17,000. बोलो बोलो कौन है वो? આ બધા એક્સપેન્સીસ એમાં ઇન્ક્લુડ કરવાનો કેમ કે આ ટેક્સીસ ને એ બધા છે તો એ અલગ કયા ઇન્ક્લુડ કરવાનું કયા નહીં કરવાનું, 1 by 1 કે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ નહીં ઇન્ક્લુડ કરવાનો. કેમ નહીં કરવાનું? કેમ કે એની એન્ટ્રી અલગથી કરીએ છે. કેમ નહીં કરવાનું? કેમ નથી? બારી ખોલી આપ, ભૂલી જવું. લોજિક ના સમજી તો કામ જ નહીં કરવાનું. પેલા લોજિક તો કેમ નહીં કરવાનું? ચલ તું તારી રીતે વિચારી તો કે મને તને શું લાગે છે? તમારી પાસે કઈ કાર છે? એ દિવસે તમે લોકો એમાં જ આવ્યા ગઈકાલે? ના, અમે અલગ આવ્યા હતા, પપ્પા અલગ આવ્યા હતા. તો તારું શું માનવું છે કે પપ્પા એક જ વાર ઇન્સ્યોરન્સ ભર્યો છે ફર્સ્ટ ટાઈમ લીધા પછી? ના ના, તો પ્રીમિયમ તો વધારવું પડે ને. દર વર્ષે ભરવું પડે ને, તો બીજા વર્ષે કોઈની સાથે ઠોકી દઈએ તો શું થાય? તો ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ઇઝ અ રિકરિંગ એક્સપેન્સ. હા યા ના? હા હા. So here comes a new concept called capital expenditure and revenue expenditure. હવે આવું કોઈ વિશેષ રૂપથી સમજાવવાની જગ્યાએ તમને છે ને સીધે સીધા ચાર્ટ દોરાઈ જશે. અને કેપિટલ કહેવાય અને રેવન્યુ કહેવાય. સાલું ઊંધા થઈ જશો તો એની સમજ પડે. વોટ ઇઝ કેપિટલ એક્સપેન્ડિચર? એક ટાઈમ પર ખર્ચો થઈ જાય. નહીં, એક ટાઈમ પર તમે યાર that is a wrong answer. I am giving the example. The capital expenditure means the expenditure related to an asset or attached to the asset. બરાબર? Which is one time. એટલે one time હશે. Or not recurring. નોટ રિકરિંગ પણ હોઈ શકે. એટલે કે ફોર એક્ઝામ્પલ સી કેપિટલ એક્સપેન્ડિચર ની જે આ જે ડેફિનેશન છે ને એ ડેફિનેશન આફ્ટર અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 26 intangible asset. Now it has another number IAS ના ફોર્મમાં. Now it is IAS Indian Accounting Standard ના ફોર્મ્સ ને નંબર્સ બદલાઈ ગયા છે.
but after that the definition has been changed. Those expenses are one-time expenses and attached to the capital asset, without which you cannot use that particular asset, is a capital expenditure. For example, RTO tax. You cannot move your car without having a RTO tax. Second, the GST or tax. Without paying GST, you cannot have an invoice. So you cannot go to the passing for the RTO. If you don't pass your car for the RTO, then you cannot have a number plate. So actually, those expenses which are 110% attached and one-time expenses to the capital asset are capital expenditure. Second, the accessories which is required only one time to be fitted, is also an asset. બરાબર, એટલે તું ગાડીમાં કાર એ લગાડે, બ્લુટૂથ નું સ્પીકર લગાડે કે બીજું કંઈ પણ લગાડે, તો એ બધું એક જ વખત લાગવાનું છે, તો એ બધું કેપિટલ છે. Other than that, whatever revenue expenses are, whatever recurring expenses are there are revenue. બરાબર, આ વસ્તુને એટલે સમજવાની. હવે આની અંદર એક કેચ આપે. For example, there are major repairing. For example, the engine of the car failed. In that case, it also can be capitalized. કેમ કે તારું એન્જિન જ નવું કરવાનું થયું, તો એને કેપિટલ કરવું પડશે. કેમ કે મોટો ખર્ચો છે અને એ ખર્ચો કર્યા વગર ગાડી ચાલે નહીં. But a routine expenses of repairing comes under the revenue. પડી ખબર? જ્યાં સુધી આ ખબર ના પડે ને, હવે આ જ વસ્તુને જો એક વસ્તુ તો એકદમ ક્લેરિટીમાં ખબર પડી જવી જોઈએ કે કાર કે capital expenditure, these are assets, so this comes under the real account. This comes in, so it is a debit. બરાબર. રેવન્યુ એક્સપેન્સ એ પણ એક્સપેન્સ એન્ડ લોસીસ આર ડેબિટ. તો ઇન્સ્યોરન્સ પ્રીમિયમ કેપિટલ એક્સપેન્ડિચર કારમાં જ ઇન્ક્લુડ ના કરે? કરી દેવાનું, એમાં જ એડ કરી દેવાનું. એક વસ્તુ ખાલી કહી રાખો, this is not related to you right now, but any GST or indirect tax related to automobile is not available for credit. હવે આ ક્રેડિટ શું છે પછી સમજાવીશ. પહેલે એ કારમાં એડ કરી દેવાનું, બરાબર? પછી જ્યારે જીએસટી ભણાઈશ ને ત્યારે આ સમજાવીશ. હમણાં હું ડિટેલમાં નથી સમજાવતો, પણ જ્યારે પરચેઝની એન્ટ્રીઝ ને કરવાની આવશે ને, અત્યારે તો બહુ બેઝિક ને એલિમેન્ટરી એન્ટ્રીઝ છે, એટલે કદાચ આવતા વર્ષે અમે ડિટેલમાં સમજીશું. આવતા વર્ષે તું સપ્ટેમ્બરમાં પાસ થઈ જઈશ તો ઇન્ટરમાં આવી જઈશ ને. સપ્ટેમ્બરમાં પાસ થઈશ, નવેમ્બરમાં રિઝલ્ટ આવશે. ઓક્ટોબર એન્ડ સુધી આવી જશે.
આ પ્રેક્ટિકલ એસ્પેક્ટને અત્યારે મેં ટચ કર્યો ને એટલે મને એવી ખબર પડી કે તું આમ રેન્ડમલી તને વાંધો આવતો પ્રોબ્લેમ ક્યાં આવે છે આ ટ્રાન્ઝેક્શન થોડા સ્ટ્રેચ કરીએ એટલે તને પ્રોબ્લેમ આવે છે એટલે આપણે સૌથી પહેલા તો ફરી એક વખત સ્ટાર્ટ કરીએ અકાઉન્ટિંગની types of accounts now. There are three types of accounts: real, personal, nominal. Every account has a double effect. બરાબર હવે ડબલ ઇફેક્ટ છે પહેલા તો રિયલ અકાઉન્ટ્સ પર્સનલ અકાઉન્ટ્સ અને નોમિનલ અકાઉન્ટ્સ એટલે શું તો કે real accounts are those accounts which are related to assets or liabilities. Personal accounts are those which are related to a person and other than about to are nominal. બરાબર revenue and expenses expense and income. These are the nominal account. બરાબર ચલો one bought a goods of rupees 5,000 to effect cash goes out credit चलो goods comes in purchase okay bought a goods of rupees 5,000 from Mahesh. बोल तो purchase account to Mahesh account. Mahesh is Giver. giver. આ ક્રેડિટ થશે અહીંયા રિયલ અકાઉન્ટ આવ્યું Real account. સોરી અહીંયા રિયલ નથી આવ્યું અહીંયા આવ્યું પર્સનલ અહીંયા આવ્યું રિયલ બરાબર હા એટલે હવે આપણને એવી ખબર પડી કે દરેક જગ્યાએ કયો રૂલ્સ એપ્લિકેબલ કર્યો એ પણ લખવાનું બરાબર ચલો અનધર લઈએ એક એક્ઝામ્પલ પેડ insurance premium for shop of rupees 5,000. तो cash goes out in the cash account. चलो Credit. first of all cash goes out cash or bank goes out बराबर Insurance premium account. એટલે અહીંયા આવશે આપણો રિયલ અકાઉન્ટ નો Real. આ રિયલ છે એટલે આ ક્રેડિટ થયું હા ચાલો હવે આ છે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ એક્સપેન્સ છે એટલે નોમિનલ અકાઉન્ટ હા recurring expense. બરાબર એટલે આ આવશે ડેબિટ બરાબર ચાલો પેડ એન ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ફોર લાઈફ તો શું થશે Drawings account. ઓકે કેમ ડ્રોઈંગ્સ એકાઉન્ટ કેમ કે personal expense તરીકે. તો હવે આ ડેબિટ થશે ડ્રોઈંગ્સ કે કેપિટલ બરાબર ને પબ્લિક કેપિટલ અકાઉન્ટ કેમ કેપિટલ અકાઉન્ટ કરીશું અહીંયા આવશે પર્સનલ અકાઉન્ટ કેમ કે આ ધંધાનો ખર્ચો નથી આ ખર્ચો છે માલિકનો પોતાનો પર્સનલ ચલો આગળ જઈએ પેડ એન ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ફોર લાઈફ ઓફ
employees. હવે તો હવે ઇન્સ્યોરન્સ પ્રીમિયમ તો બેંક જ આવશે. આ માલિકનો પર્સનલ નથી ને. એક્ઝેક્ટલી એટલે હવે અહીંયા આવશે કે આ જે છે તે પરક્વિઝિટ છે એક પ્રકારની એટલે તું ઇન્સ્યોરન્સ પ્રીમિયમ માં નાખી શકે છે બરાબર ડેબિટ ટુ કેશ કે બેંક $5,000 એટલે એક વસ્તુ તને ખબર પડી કે જેમ જેમ ટ્રાન્ઝેક્શન કોમ્પ્લેક્સ થતા જશે ને તેમ ફક્ત ને ફક્ત એ જરૂરી નથી કે તે એન્ટ્રી બરાબર કરી શકે તે એકાઉન્ટ બરાબર લીધું છે કે નહીં એ પણ ચેક કરવું તું જાતે ડ્રાઈવ કરી નથી આવતી મમ્મી વહેલા મૂકવા માટે આવે છે તો પહેલા તું ડ્રાઈવ કરતા શીખી ગઈ છે બાકી છે હા આવડે છે ડ્રાઈવ કરતા પણ એ લોકો આપતા નથી અમને લાયસન્સ નથી ને કરાવશે પછી એટલે લાયસન્સ ત્યાં સુધી નહીં કરાવે ત્યાં સુધી પાસ નહીં કરું બસ એવું કીધેલું છે હા ગાડીનું પણ નથી કરાવતા ગાડી પણ આવડે છે પણ કરાવતા નથી લાયસન્સ સાચી વાત છે ને ચલો પ્રેક્ટિકલ એક્ઝામ્પલ કરી સ્ટાર્ટ કર ચાલો